હું સતીશ રાઠોડ ધોરણ 4 માં આસપાસ વિષયમાં સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ચાલતા ઓનલાઈન વર્ગની અંદર ફરી વખત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ધોરણ 4 ની અંદરનો અભ્યાસક્રમ પૂર્ણ થઈ ગયો, એટલે કે આપણે બધા પ્રકરણો છે એ પૂર્ણ થઈ ગયા છે. સાથે સાથે હમણાં જે આપણે FA ની એક્ઝામ ગઈ એમની અંદર પણ આપણે જે પ્રકરણો હતા એમનું રિવિઝન થઈ ગયું. તો હવે ફરી પાછી આપણી આવનાર જે ફાઇનલ એક્ઝામ છે તો એ ફાઇનલ એક્ઝામના રિવિઝન સેશનોની આપણે શરૂઆત કરીએ છીએ. એટલા માટે ખાસ ધ્યાન રાખજો, આ બધા ચેપ્ટરોનું રિવિઝન આવવાનું છે, એટલા માટે આ બધા વિડીયો પણ સંભાળીને રાખજો કે જેના કારણે તમે એનું રિવિઝન છે એ કરી શકો. કેમ કે આપણે પહેલા ચેપ્ટરથી શરૂઆત કરીએ છીએ, 13મું ચેપ્ટર પહોંચીએ કે 14મું પહોંચીએ તો તમારી પાસે પહેલા ચેપ્ટરની છે એ વિડીયો ના હોય તો ખ્યાલ નહીં આવે. એટલા માટે આ બધા વિડીયો છે એ ખાસ યાદ રાખજો. સાથે સાથે આપણે પહેલું પ્રકરણ જોઈએ રિવિઝનની અંદર. તો રિવિઝનમાં પહેલા પ્રકરણ રોજ નિશાળે જઈએ, જે આપણે આ વિડીયો છે એ જોઈ જ ગયા હતા. ફરી પાછું આપણે જોઈએ કે જેમની અંદર આપણે જોયું હતું કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ શાળાએ જવા માટે અલગ અલગ રીતે છે, એ પરિસ્થિતિ અનુસાર કે એ લોકો જે પ્રદેશમાં વસવાટ કરે છે તો એ પ્રદેશ અનુસાર શાળાએ જવા માટે અલગ અલગ માર્ગનો રસ્તાઓ છે એ રસ્તાઓનો સહારો લેતા હોય છે. કે જેમની અંદર આપણે પ્રકરણમાં જોયું હતું કે ઘણા વિદ્યાર્થીઓ છે એ સાયકલ દ્વારા છે એ સ્કૂલે જાય છે, ઘણા વિદ્યાર્થીઓ છે એ તમારી જેમ રિક્ષામાં સ્કૂલે જતા હોય, ઘણા વિદ્યાર્થીઓ એવા છે એના મમ્મી પપ્પા પેરેન્ટ્સ છે એ એમને શાળાએ મૂકવા માટે આવતા હોય, જ્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા પણ છે કે એમને જે ઘણી બધી મુશ્કેલીઓ સહન કરવી પડે. દાખલા તરીકે સમુદ્ર કિનારે રહેનાર જે વિદ્યાર્થીઓ છે તે હોડીમાં બેસી અને સામે કિનારે શાળા પર જતા હોય છે, જંગલ વિસ્તારની અંદર રહેનાર લોકો છે તો એ જંગલમાંથી પસાર થતા હોય અને એવો પથરાળ વિસ્તાર હોય તો એ પથરાળ વિસ્તારમાંથી પસાર થાય, જંગલમાં પશુ પક્ષીઓના અવાજ એમને સંભળાય ક્યારેક એ જોવા મળે તો આવા રસ્તા પસાર કરી અને એ શાળાએ જતા હોય છે. એનાથી પણ વિશેષ કે રણ પ્રદેશની અંદર રહેનાર વિદ્યાર્થીઓ છે તો એ રણ પ્રદેશમાં રહેનાર વિદ્યાર્થીઓ ઊંટ ગાડી ઉપર કે ઊંટમાં જઈ અને શાળાએ છે એ જતા હોય છે, અને અમુક ગામડાના વિદ્યાર્થીઓ તો બળદગાડાની અંદર છે એ બળદગાડામાં પણ શાળાએ જતા હોય છે. તો આપણે આ પ્રકરણની અંદર આ મુદ્દાઓ કે વિદ્યાર્થીઓ અલગ અલગ વાહનો દ્વારા છે એ શાળાએ જાય છે એના વિશેની આપણે વાત આ પ્રકરણની અંદર સમજી ગયા હતા. તો આ મુદ્દાના પ્રશ્નો કેવી રીતે પૂછાઈ શકે એની પણ સમજૂતી આપીશું. સાથે સાથે એ વાત જણાવી દઉં કે આ પ્રશ્નો અને આ બધું રિવિઝન તમારા માર્ગદર્શન માટે છે, એટલે કે આમાંથી પ્રશ્નો હોઈ શકે અને ના પણ હોઈ શકે. તો આ પ્રશ્નો હોઈ પણ શકે અને ના પણ હોઈ શકે, એટલા માટે આ પ્રશ્નો પાકા કરવાના અને સાથે સાથે આખું પ્રકરણ રિવાઇઝ પણ કરવાનું રહેશે. એટલે કે આ પ્રકરણ તમારે ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુક અને એની સ્વાપોથી છે તો એ સ્વાપોથી તમારે તમારી જાતે વાંચવી પડશે. કેમકે અહીંયા અમુક જ પ્રશ્નો છે, બીજા પ્રશ્નો પણ તમને પૂછાઈ શકે છે, તો એવા પ્રશ્નો તમે સ્વાપોથી અથવા પાઠ્યપુસ્તકમાંથી વાંચી શકો છો, એટલે મટીરિયલ પણ તમારી પાસે રહેલું જ છે. તો આપણે જોઈએ તો કે ભાઈ સૌ પ્રથમ પહેલો પ્રશ્ન છે, લોકો નદીના એક છેડેથી બીજા છેડે જવા કયા વાહનોનો ઉપયોગ કરે છે? તો કે લોકો નદીના એક છેડેથી બીજા છેડે જવા હોડી. જો વાહન કીધું છે છતાં એ વાહન કયું છે? હોડીનો ઉપયોગ છે, એ હોડીનો ઉપયોગ નદીના એક છેડેથી બીજે છેડે જવા માટે કરે છે. અને આપણે પ્રકરણની અંદર યાદ કરીએ તો પ્રકરણમાં આપણે જોયું હતું દ્વારકા અને બેટ દ્વારકા, તો બેટ દ્વારકાના વિદ્યાર્થીઓ છે એ દ્વારકા ભણવા માટે જાય છે તો એ બેટ દ્વારકાની અંદર રહેનાર વિદ્યાર્થી હોડીમાં બેસી અને સામે કાંઠે દ્વારકા છે એ ત્યાં ભણવા માટે જતા હોય છે, તો એના માટે વાહન કયું થયું? તો કે એના માટે વાહન થયું હોડી. તો આ રીતે જે ટાપુઓની અંદર સમુદ્રના કિનારે રહેનાર લોકો છે એ હોડી દ્વારા છે એ મુસાફરી, રોજ નિશાળે જઈએ આપણે પ્રકરણ તો આ નિશાળે જ જાય છે, તો આ વાહનનો ઉપયોગ છે એ શાળાએ જવા માટે કરતા હોય છે. ત્યારબાદ ખેતરમાંથી પાક ઉત્પાદન માર્કેટમાં લઈ જવા માટે ગામડાના લોકો મોટા ભાગે કયા વાહનનો ઉપયોગ કરે છે? તો કે આપણે વાહનના વાત કરી કે ગામડાની અંદરના રસ્તાઓ છે એ પાકા ન હોય, ગામડાની અંદરના રસ્તા છે એ ધૂળિયા રસ્તા હોય, તો ધૂળિયા રસ્તા હોવાને કારણે ત્યાં પશુઓ દ્વારા ચાલતું જે વાહન છે એટલે કે બળદગાડું, તો એ બળદગાડાનો ઉપયોગ કરી અને એ શાળાએ છે એ શાળાએ જતા હોય છે. તો આવા વાહનોનો ઉપયોગ કરી શાળાએ અથવા તો
ખેતરની અંદર તૈયાર થયેલો જે પાક છે એ પાકને માર્કેટ યાર્ડ સુધી પહોંચાડવા માટે છે એ લોકો બળદ ગાડાનો સહારો લેતા હોય છે કે જેના કારણે એ લોકો આ જગ્યાએ અને આપણે પાઠ્યપુસ્તકની અંદર આના માટેનું ચિત્ર પણ હતું કે જ્યારે આપણે પ્રશ્ન સમજાવ્યું તો ત્યારે આપણે આ બળદ ગાડાનું ચિત્ર પણ પાઠ્યપુસ્તકની અંદર આપેલું હતું તો આ રીતે એ લોકો ખેતરવાળા લોકો છે અને ખાસ કરીને ગામડાના જે ખેડૂત વર્ગના છે તો એમના સંતાનો છે એ આ રીતે બળદ ગાડામાં બેસીને શાળાએ જતા હોય તેમજ બળદ ગાડાનો જ વાહન તરીકે ઉપયોગ કરી ખેતીની અંદર તૈયાર થયેલો પાક છે એ માર્કેટ યાર્ડ સુધી પહોંચાડતા હોય છે ત્યારબાદ જંગલમાંથી પસાર થતા હોય ત્યારે શાના અવાજ સંભળે છે આપણે આ વિશે પણ વાત કરી હતી તો કે જંગલમાંથી પસાર થતા હોય તો પશુ પક્ષીના અવાજ સંભળાતા હોય છે એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે ખાસ કરીને વાત કરીએ તો કે આપણા ગુજરાત રાજ્યની અંદર ડાંગ જિલ્લાની અંદર ડાંગ જિલ્લામાં જંગલ વિસ્તાર વધારે છે અને ત્યાં ઘણા બધા આવા લોકો છે એ પણ આ જંગલ વિસ્તારની અંદર વસવાટ કરે છે તો આ લોકો જ્યારે જંગલમાંથી પસાર થતા હોય તો ત્યારે એમને પશુ અને પક્ષીઓના અવાજ સંભળાતા હોય અને ત્યારે આપણે વાત કરી હતી કે આવી વખતે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ જતા હોય ત્યારે એમના ઉપર આવા હિંસક પશુઓ પણ હુમલો કરતા હોય આની ઘટનાઓ પણ બની છે હમણાં થોડા સમય પહેલા એક ઘટના બની હતી કે આ રીતે જંગલ વિસ્તાર નજીક રહેતા હતા જો એ ક્યાંય જતા નહોતા પણ નજીક રહેતા હતા તોય પણ એમના જે બાળક હતું લગભગ 10-12 વર્ષનું બાળક હશે એમના ઉપર દીપડાએ છે એ હુમલો કર્યો અને દીપડાએ એમને છે એ ફાડી ખાધો લોકોએ બચાવી લીધો પણ બાળક છે એ મરી ગયો હતો ત્યાં સુધીમાં કે દીપડાના જે કંઈ પણ પ્રહારો એમના ઉપર થયા તો એના કારણે બાળકનું મૃત્યુ થયું તો આવી ઘટના પણ ઘણી વખત બનતી હોય છતાં પણ લોકો નિશાળે ભણવા માટે આ વિદ્યાર્થીઓ જાય છે તો એ જંગલોમાંથી પસાર થાય તો આવા અવાજ સંભળાતા હોય તો એમનાથી ડરતા નથી અને ક્યારેક એમને આવા પશુઓ જોવા પણ મળતા હોય પણ અમુક જ પશુઓ નુકસાન પહોંચાડે છે બધા પશુઓ નુકસાન પહોંચાડતા ના હોય અમુક પશુઓ એવા પણ હોય કે જે આપણાથી ડરતા પણ હોય તો આમ જંગલમાંથી પસાર થતા હોય ત્યારે આવા વૃક્ષોનો અવાજ આપણને પાંદડાનો અવાજ સંભળાતો હોય અને પશુ પક્ષીઓનો અવાજ પણ એમની અંદર સાંભળવા મળે છે ઊંટ ગાડીનો ઉપયોગ ખાલી જગ્યા પ્રદેશમાં વધુ જોવા મળે છે જો આ વિકલ્પ ટાઈપના કે એક બે વાક્યના પ્રશ્નો હતા તો એવી જ રીતે અહીંયા જંગલમાંથી પસાર થતા હોય ત્યારે જે અવાજ સંભળાય એ જોયા બાદ હવે છે નો તો કે રણ પ્રદેશ ઊંટ ગાડીનો ઉપયોગ ક્યાં થાય છે તો કે ઊંટ ગાડીનો ઉપયોગ રણ પ્રદેશમાં વધુ જોવા મળે છે આપણે ત્યારે પણ વાત કરી હતી કે ભાઈ રણની અંદર ઊંટ જે છે એ ઊંટ રણના જહાજ તરીકે ઓળખવામાં આવે છે કારણ કે ઊંટના જે પગ છે ને એની રચના એવી રીતે કરવામાં આવેલી છે જેને ગાદી કહેવામાં આવે તો ઊંટના પગમાં જે ગાદીની રચના એવી રીતે છે કે રેતીમાં એનો પગ ખુશી ના જાય બીજા કોઈ પણ જો પશુઓ હોય તો એ પશુઓ છે એ રેતીની અંદર એનો પગ પડવાથી ખુશી જાય જ્યારે આ જે ઊંટ ગાડી ઊંટ છે તો એ ઊંટનો પગ રેતીમાં ખુશતો નથી એટલા માટે રણ વિસ્તારની અંદર ઉપયોગી પ્રાણી તરીકે છે એ ઊંટ રહેલો છે અને એટલા માટે જ ઊંટને રણનું જહાજ કેમ કે ઊંટ છે એ અઠવાડિયા દિવસ 10 દિવસ સુધી પાણી વગર ચલાવી શકે છે તો એના કારણે રણ વિસ્તારમાં પાણીની તંગી જ હોય તો બીજા પશુઓને છે એ વારંવાર પાણીની જરૂરિયાત રહે જ્યારે ઊંટને ઓછી જરૂરિયાત રહે એટલા માટે પણ ઊંટ જે છે એ આ રણ પ્રદેશની અંદર એનો ઉપયોગ કરે પ્લસ બીજા પશુઓ કરતા ઊંટની સ્પીડ રણમાં વધી જાય છે કેમ કે જો આપણે હમણાં જોયું ને પગની રચના તો ઊંટની જે સ્પીડ છે એ રણ પ્રદેશમાં વધી જાય છે બીજા પશુ કરતા તો એના કારણે ઊંટ જે છે એ રણ પ્રદેશની અંદર એમનો વાહન તરીકે ઉપયોગ કરવામાં આવે છે અને ઊંટને રણનું જહાજ કહેવામાં આવે છે ત્યારબાદ ડુંગર પર રહેતા બાળકો પથરાળ રસ્તો પસાર કરીને શાળાએ જાય છે જો ક્યાં રહેતા બાળકો ડુંગર એટલે આ ડુંગર ખાલી જગ્યા છે જો ઘણા બધા લોકો છે એ અલગ વિસ્તારોમાં આવા ડુંગર પ્રકારના વિસ્તારોની અંદર પણ રહેતા હોય છે તો ડુંગરની અંદર રહેનાર જે બાળકો છે તો એ બાળકો જ્યારે શાળાએ જાય છે તો એ શાળાએ જતા એમને પથરાળ રસ્તો પસાર કરવો પડે કયો રસ્તો પસાર કરવો પડે પથરાળ રસ્તો પસાર કરવો પડે તો એ પથરાળ રસ્તો પસાર કરીને શાળાએ જતા હોય છે અને એ આ રીતે શિક્ષણ મેળવતા હોય છે અને બાળકો આવી મુશ્કેલીઓનો સામનો કરે કેમ કે પથરાળ રસ્તો હોય તો પથરાળ રસ્તામાં પગને છે એ બહુ મુશ્કેલીઓ પડે કારણ કે એ પગને આપણા લિગામેન્ટ જે છે એ લિગામેન્ટ ફાટી જવાની કે લિગામેન્ટ છે એ તૂટી જવાની સંભાવના રહે
તો આના કારણે પથરાળ વિસ્તારની અંદરના બાળકો છે એ બાળકોને આવા પગના થડકા આવે કેમ કે પથ્થર હોય અને પગ તો રિબાઉન્સ થાય તો એના કારણે પથરાળ વિસ્તારોમાં બાળકોને ધીમે ચાલવું પડે અને એના કારણે એમને છે એ પગની સમસ્યાઓ પગ દુખાવાની સમસ્યાઓ પણ છે એ ડુંગરાળ વિસ્તારમાં થતી હોય છતાં પણ શિક્ષણ મહત્વનું છે એટલે બાળકો આવી ગમે એવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરી છતાં પણ એ લોકો ભણવા છે એ જતા હોય છે તો આ રીતે શાળાએ બાળકો ડુંગરાળ વિસ્તારના લોકો છે એ પથરા રસ્તો પસાર કરી અને જતા હોય છે કેમ કે ડુંગર વિસ્તારમાં વરસાદ આવતો હોય પવન આવતો હોય સ્પીડ જોરથી ફૂંકાયેલો વાવાઝોડા તો એ વરસાદ અને પવનને કારણે જે છે એ આવા માટીના જે રજકણો હોય એ માટીના રજકણો બીજી જગ્યાએ ઉડી ગયા હોય એટલે પથરાળો દેખવા માંડ્યા હોય એટલે આવા પથરાળ રસ્તા પરથી છે એ આ ડુંગર વિસ્તારના બાળકો છે એ જતા હોય છે અને એ પથરાળ રસ્તો એટલા માટે પણ બનાવતા હોય છે કારણ કે જ્યારે વરસાદ આવે છે તો ડુંગર વિસ્તારનું પાણી છે એ પાણી સાથે એની જમીન વહી જાય એટલે એનો રસ્તો એવો પથરાળ બનાવ્યો હોય કે જેના કારણે એ પથરાળ રસ્તામાંથી હવે જમીન જવાની નથી એટલા માટે એ ડુંગર વિસ્તારમાં આવો પથરાળ રસ્તો છે એ ઉપયોગી બનતો હોય છે આપણે આ પ્રકરણની અંદર પણ જોયું છે એટલે સાથે ટેક્સ્ટબુક રાખીને તમે આ બધી વસ્તુ છે એ જોતા જજો ત્યાર પછી જોઈએ તો કે મૂક બધિર વ્યક્તિ આંખ અને હાથની આંગળીના ઈશારાથી પોતાની વાત સમજી શકે છે તો ખાલી જગ્યામાં શું આવે આંખ અને હાથની આંગળીઓ આ ખાલી જગ્યાની અંદર આવી શકે છે તો મૂક બધિર વ્યક્તિ હોય મૂક બધિર એટલે કે મૂંગા અને બહેરા વ્યક્તિઓ જે છે તો આવા વ્યક્તિઓ કેવા છે તો કે એ આંખેથી જોઈ શકતા ન હોય સાંભળી શકતા ન હોય અથવા ઘણા બધા વ્યક્તિઓ એવા પણ હોય કે બોલી શકતા ન હોય જેને આપણે વિકલાંગ કહીએ છીએ તો આવા જે વિકલાંગ વ્યક્તિઓ છે કે જેમને આંખ નથી તો એ વિકલાંગ વ્યક્તિઓ પોતાના છે એ હાથની આંગળીઓના સ્પર્શથી છે એ ઓળખી શકે છે જે વિદ્યાર્થીઓ જે બાળકોને હવે આંખ નથી જોઈ શકતા નથી પણ એ સાંભળી શકે છે એ જોઈ શકતા નથી સાંભળી શકે છે તો એવા વ્યક્તિ કોઈ વ્યક્તિને છે એ આંખથી ઓળખી જાય છે કેમ કે એ જોઈ શકે છે પરંતુ એમને સંભળાતું નથી સમજાણું એ કેવા છે તો કે મૂંગા બહેરા છે તો એવા મૂંગા બહેરા હોય તો એ આંખથી ઓળખી જાય પણ હવે એ બોલી તો હકવાના નથી તો એ પોતાની હાથની આંગળીઓના ઈશારાથી છે એ આપણને જણાવી દે છે એટલે આપણી સાથે એ વાતચીત કરવા માટે હાથની આંગળીઓના ઈશારાની વાત કરશે પણ એ આપણે ઓળખી જશે શા માટે તો કે એમને આંખ છે જે વિદ્યાર્થી જે બાળકો અંધ છે તો એ અંધ બાળકોને છે એ આંગળીઓના સ્પર્શથી ઓળખી જાય છે તો આ રીતે મૂક બધિર વ્યક્તિઓ છે તો એ વિકલાંગ વ્યક્તિઓ જો વિકલાંગ વ્યક્તિઓની અંદર કોઈ ને કોઈ પ્રકારની અવાજ પ્રમાણની અંદર જે છે એ શક્તિ રહેલી હોય છેલ્લી બાકી આપણે આપણા અવાજથી ઓળખી જાય એ સુગંધથી ઘણા ઓળખી જતા હોય તો આવા જે વિકલાંગ વ્યક્તિઓ છે એ વિકલાંગ વ્યક્તિઓ આંખ અને હાથની આંગળીઓના ઈશારાથી પોતાની વાત છે એ પોતાની વાત બીજાને સમજાવતા હોય છે અને એ જ રીતે બીજાને ઓળખી પણ જતા હોય છે તો પોતાની વાત સમજાવવા માટે આંખ અને હાથની આંગળીઓનો સહારો લે છે ત્યારબાદ હવે જોઈએ ખરા ખોટા ટાઈપના પ્રશ્નો જે પણ આપણે પૂછાઈ શકે છે તો એમની અંદર નદી પરથી આવન જાવન કરવા માટે થાંભલા બાંધવામાં આવે જો અહીંયા શું કીધું છે થાંભલા બાંધવામાં આવે તો નદી પર ક્યારેય થાંભલા તમે જોયા છે નથી જોયા ને તો નદી પર ક્યારેય થાંભલા હોય નહીં એટલે આ વિધાન એમનેમ ખોટું થઈ જાય એટલે કે આ વિધાન કેવું છે ખોટું કેમ કે નદી પર થાંભલા બાંધવામાં આવેલા હોતા નથી નદી પર તો હોડી દ્વારા છે એ હોડી દ્વારા એક જગ્યાથી બીજી જગ્યાએ નદી પર થાંભલા બાંધી જ ના શકાય એટલા માટે આવન જાવન કરવા જો થાંભલો રે એવો અલગ છે પણ અહીંયા શું કીધું છે આવન જાવન કરવા માટે નદી ઉપર થાંભલા ન હોય નદી ઉપર પુલ બનાવવામાં આવે આવન જાવન કરવું હોય તો નદી ઉપર પુલ બનાવવામાં આવે બહુ મોટી નદી હોય તો હોડી બનાવે અને હોડીથી આવન જાવન કરતા હોય બાકી નદી ઉપર થાંભલા બનાવીને આરપાર જવું ના હોય સમુદ્રના પાણી પરથી ઝડપથી મુસાફરી કરવા માટે સ્ટીમરનો ઉપયોગ થાય છે જો યાદ રાખો અહીંયા બે વસ્તુ છે એક તો એમને ઝડપથી મુસાફરી કરવી છે અને બીજું શું છે તો કે કેનો ઉપયોગ થાય છે તો કે સ્ટીમરનો હવે અહીંયા સમુદ્ર અને ઝડપથી અને સ્ટીમર આ ત્રણ વાક્યો અગત્યના છે જો આ વિધાનને તમે સમજો ને એટલે એમને તમને ખરા ખોટા આવડી જાય ખરા ખોટા સાવ સહેલા છે પાકા કરવાની જરૂરય નથી
તો આ ખરાકોટાની અંદર શું કીધું છે કે સમુદ્ર પર ઝડપથી મુસાફરી કરવા માટે સ્ટીમરનો તો સમુદ્રમાં સ્ટીમર જ ચાલવાની છે ને આ બીજી વસ્તુ ચાલવાની નથી તો સમુદ્ર પર ઝડપથી મુસાફરી કરવા માટે સ્ટીમરનો ઉપયોગ થાય છે આ વિધાન સત્ય છે એટલે શું થશે સાચાની નિશાની એટલે આ બાબત રહેલી છે ત્યાર પછી દિવ્યાંગ બાળકો જો આ કીધું તો ને આપણે મૂક બધિર બાળકો પછી વિકલાંગ કહેવાય એને દિવ્યાંગ પણ કહેવામાં આવે છે તો આવા દિવ્યાંગ બાળકો સામાન્ય શાળામાં ભણી શકે છે જો ખાસ યાદ રાખજો આજે હવે બધાને સમાનતાનો હક હોવાને કારણે આવા દિવ્યાંગ બાળકો પણ જે છે એ સામાન્ય શાળાની અંદર ભણી શકે છે માત્ર ખાસ એ વ્યક્તિ અમુક પ્રકારે જે કહેવાય ને કે ગાંડા ના હોવા જોઈએ એને અમુક બાબતનો છે એ નજીવી બાબતનો ખ્યાલ હોવો જોઈએ કે નાસ્તો કરવો વોશરૂમ જવાની બાબતનો ત્યારબાદ આપણે જે છે એ કઈ રીતે બેસવું આવી બધી બાબતનો એને સામાન્ય ખ્યાલ હોય તો આવા દિવ્યાંગ બાળકો છે એ દિવ્યાંગ બાળકો સામાન્ય શાળામાં પણ ભણી શકે છે અને એવી જ રીતે આવા વિકલાંગની અંદર ઘણા બાળકો એવા પણ હોય પોલિયો થઈ ગયો હોય એટલે એમનો હાથ અથવા પગ જે એ હાથ અથવા પગ ટૂંકો હોય અથવા કોઈ વિદ્યાર્થી એવા હોય કે એમની આંખો ત્રાસી હોય તો એ આંખો ત્રાસી હોય એ પણ એક દિવ્યાંગ બાળક જ કહેવાય તો આવા દિવ્યાંગ બાળકો હોય તો એ સામાન્ય શાળામાં ભણી શકે છે આ વિધાન સત્ય છે કેમ કે સમાનતાના નિયમ અનુસાર હવે બધા વિદ્યાર્થીઓ બધા બાળકો એક સાથે એટલે કે એક ધોરણની અંદર હોય એ તો એક શાળાની અંદર છે એ ભણી શકે છે ત્યારબાદ અમુક પ્રકારના પ્રશ્નો પણ પ્રશ્નો જોતા પહેલા ફરી પાછા તમે આ પ્રશ્નો ઉપર એક નજર ફેરવી લો કે જેના કારણે તમને પણ ખ્યાલ આવે કે સમજૂતી છે એ કઈ રીતે બરાબર છે કે નહીં તો તમે જોઈ લીધું હશે હવે પાછા આપણે આગળના પ્રશ્નો કેમ કે આ વિકલ્પ બે જ પ્રશ્નો હતા જેમ હવે પાછું પણ આપણે જેમ તમે એફએ ની અંદર એક્ઝામ આપી એ જ પ્રમાણે છે એ આપણી આવતી એક્ઝામ પણ હશે કે જેમની અંદર તમારે વિકલ્પ ગૂગલ ફોર્મ ની અંદર જે છે એ ઓબ્જેક્ટિવ લખવાનું રહેશે જ્યારે બીજું શાબ્દિક છે એ શાબ્દિક તમારે એનું પણ પેપર જે છે એ હેન્ડ રિટન કરવાનું રહેશે તો એવા પ્રમાણની અંદર તમારે આ વાર્ષિક ફાઇનલ એક્ઝામ ની અંદર પણ હશે તો એના કારણે આવા પ્રશ્નો પણ જે તમારે પાકા કરવાના છે એટલે ખાસ આ બાબતનો ખ્યાલ રાખજો તો એમની અંદર અમુક પ્રશ્નો પૂછવામાં આવ્યા કે વરસાદના દિવસોમાં બાળકો શાળાએ જવા શાનો ઉપયોગ કરે છે તો કે વરસાદના દિવસો હોય તો આપણે ભીંજાઈ જવાના છે તો વરસાદના દિવસોમાં ખાસ કરીને છત્રી અને રેઇનકોટ તો છત્રી અને રેઇનકોટ નો ઉપયોગ કરી બાળકો છે એ શાળાએ ભણવા જતા હોય છે અને પોતાના બેગ પણ જે છે એ પ્લાસ્ટિક ની બેગ હોય તો એ પ્લાસ્ટિક ની બેગ ની અંદર એનું બેગ નાખી દે જેના કારણે વોટરપ્રૂફ થઈ જાય એટલે કે પાણી બેગમાં જઈ શકે નહીં એ રીતે આવી કોથળીઓમાં પણ કરી અને આવા વરસાદના દિવસોમાં બાળકો શાળાએ જતા હોય ત્યારબાદ કઈ પરિસ્થિતિમાં છોકરીઓ શાળાએ સાયકલ લઈને જાય છે તો કે આ પ્રશ્ન થોડોક મોટો છે તો કે એના વિશે આપણે જણાવી દઈએ તો અમુક એવા ગામડાના વિસ્તારોમાં રહેતી છોકરીઓ તથા જેના ગામની અંદર માત્ર પ્રાથમિક શાળા જ હોય હાઈસ્કૂલ ના આવેલી હોય એટલે કે હવે ધોરણ 8 થી લઈ 10-12 ધોરણ સુધી તો એ હાઈસ્કૂલ આવેલી ન હોય તો એવી છોકરીઓ આસપાસના ગામમાં જે જગ્યાએ આવી ઉચ્ચ માધ્યમિક શાળાઓ આવેલી છે માધ્યમિક શાળાઓ આવેલી છે તો એ માધ્યમિક શાળાઓમાં ભણવા માટે સાયકલ લઈને જતી હોય છે તથા તેમને મુસાફરી માટેની કોઈ અન્ય સુવિધાઓ ન હોય ત્યાં બસ ન આવતી હોય કે રિક્ષા ન આવતી હોય તો એટલા માટે એવા વિસ્તારની અંદરની છોકરીઓ જે ખાસ કરીને આવું ગામડામાં બને તો એ ગામડાની અંદર આસપાસના ગામડાઓમાં જવા માટે એ સાયકલનો ઉપયોગ કરતી હોય છે અને એ શાળાએ છે એ જતી હોય છે તો આ રીતે છોકરીઓ છે એ આવી કે જે એને યોગ્ય પ્રમાણની અંદર ત્યાં વાતાવરણ ન હોય અથવા તો શાળા છે એના ગામની અંદર ન હોય અને એને બીજા ગામમાં અપડાઉન કરવાનું હોય તો એ અપડાઉન સમયે જે છે એ સાયકલનો ઉપયોગ કરતી હોય છે છતાં પણ તમે આનો જે છે એ યોગ્ય જવાબ તમારી સ્વાપોથીની અંદર પણ રહેલો છે એટલે એને પણ તમને એના પરથી ખ્યાલ આવી જશે ત્યારબાદ શાળાઓએ જતા જંગલ રસ્તામાંથી પસાર થતા બાળકોને શું જોવા અને સાંભળવા મળે છે જો આપણે અહીં પીછું
શું એને સાંભળવા મળે છે એનો જવાબ આપણે મળી જાય એને શું સાંભળવા મળે છે તો કે આવા બાળકો જે જંગલમાંથી પસાર થતા હોય તો એ જંગલમાંથી પસાર થતા પશુ પક્ષીઓના અવાજ એમને સંભળાતા હોય જોવા શું મળે એ બાળકોને તો કે આવા પશુઓ જે છે એ પશુઓ પણ એમને જોવા મળતા હોય છે ઘણી વખત જે છે એ આવા હિંસક પશુઓ જોવા મળે તો એમના જીવને જોખમ પણ રહેલું હોય તો આવા પશુઓ પક્ષીઓ અલગ અલગ પ્રકારના વૃક્ષો વેલીઓ જીવજંતુઓ છે એ જીવજંતુઓ આવી બધી વસ્તુઓ છે એમને જોવા છે એ જોવા મળતી હોય છે તો આ રીતે આ બાળકો છે એ આ બાળકોને શાળાએથી જંગલમાં જતા હોય તો ત્યારે આવી વસ્તુઓ જોવા મળતી હોય છે છતાં પણ મેં કીધું એ પ્રમાણે તમે ટેક્સ્ટ બુક અને સ્વાપોથીનો સહારો લઈ શકો છો એમાં તમે જવાબ લખેલા જ છે અંધ વ્યક્તિ બીજાને કઈ રીતે ઓળખી શકે છે તો એનો જવાબ આપણા બોર્ડ ઉપર જ છે કે અંધ વ્યક્તિ હોય બીજાને કઈ રીતે ઓળખી શકે તો કે અંધ વ્યક્તિ બીજાને એમના અવાજ ઉપરથી ઓળખી જાય સામે વાળો વ્યક્તિ બોલે તો એ બોલવા પરથી એ વ્યક્તિ કહી દે કે ભાઈ આ વ્યક્તિ આ જ છે કેમ કે એ અંધ છે સંભળાય તો એને છે એ આંધળો છે તો એ આંધળા વ્યક્તિ જે છે એ દેખી શકતા નથી પણ સાંભળી અને બોલી તો શકે છે તો અંધ વ્યક્તિ બીજાને ઓળખવા માટે જો એ બોલતા હોય તો અને સાંભળતા હોય તો એ સાંભળી અને એ વ્યક્તિને કહી દે જો એ વ્યક્તિ છે એ બોલી પણ શકતા નથી માત્ર સાંભળી શકે છે અને એ કેવા છે અંધ આંધળાય છે અને બેરાય છે તો આંધળા અને બેરા વ્યક્તિઓ કેવી રીતે તો કે પોતાની હાથની આંગળીઓના ઈશારાથી છે એ આંગળીઓના ઈશારાથી બીજા વ્યક્તિને છે એ બીજા વ્યક્તિને ઓળખી શકે છે અથવા તો એમના સ્પર્શથી કે બીજા વ્યક્તિને એ ખાલી સ્પર્શ કરે તો પણ ખ્યાલ આવી જાય કે ભાઈ આ છે એ આ ભાઈ છગનભાઈ જ છે તો આ રીતે એ આવા અંધ વ્યક્તિઓ જે છે એ અંધ વ્યક્તિઓ બીજાને એમના અવાજ એમની સુગંધ અને સ્પર્શ પરથી છે એ બીજાને ઓળખી જતા હોય છે તો પ્રથમ પ્રકરણની અંદર આ પ્રમાણે છે એ આપણે માહિતી મેળવી હતી તો પ્રથમ પ્રકરણનું આપણે રિવિઝન અહીંયા મુખ્ય મુદ્દાઓ છે એ લઈ લીધા એટલે કે બધી ઓવરઓલ બાબત આપણે અહીંયા લઈ લીધી સાથે સાથે આના સિવાયના પણ પ્રશ્નો તમને પૂછાઈ શકે છે એટલા માટે આખું પ્રકરણ જે છે એ ટેક્સ્ટ બુક અને સ્વાપોથી બંનેમાંથી વાંચી અને એમનું રિવિઝન છે એ કરી લેજો તો પ્રકરણ પહેલાનું રિવિઝન અહીંયા પૂર્ણ થાય છે અને દર વખતની જેમ પ્રકરણના રિવિઝનના અંતે એટલે કે આપણે આ વિડીયો લેક્ચરના અંતે હોમવર્ક સ્વરૂપે તમને વર્કશીટ આપવામાં આવશે અને એ વર્કશીટની અંદર પૂછાયેલા પ્રશ્નો તમારે તમારી રફ બુકમાં લખી પાકા કરવાના રહેશે ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો પાકા કરવાના કેમ કે હવેની આપણી જે તૈયારી છે એ ફાઇનલ એક્ઝામ માટેની છે એટલે ખાસ આ બાબત પાકી કરતા જજો અને પરીક્ષાની અંદર તમે પણ સારા માર્ક લઈ અને રિવિઝન સારી રીતે કરી શકજો એના માટે છે એ બેસ્ટ ઓફ લક